જામનગર તાલુકાના બજરંગપુરના ખેડૂતોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. લસણ ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ ડુંગળી અને લસણના ભાવ ન મળતા વિરોધ નોંધાવ્યો. ખેડૂતોમાં લસણ અને ડુંગળીના જે ભાવો છે તેને લઈને તેને ફેંકીને પોતાનો વિરોધ કર્યો. જે રીતે આપ જોઈ શકો છો, ખેડૂતો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. લસણ ડુંગળીના ભાવમાં ઘટાડો થતા તમારી સાથે સંવાદદાતા નથુ રામડા અમારી સાથે જોડાઈ ગયા છે. નથુ, શું માહિતી છે જે રીતે ખેડૂતોના આક્રોશ સામે આવ્યો છે? ચોક્કસથી જણાવી દઉં તો પોષણક્ષમ બાબતે રાજ્ય સરકાર હંમેશા કટકરામાં જ રહી છે. આ જે પોષણક્ષમ બાબતે જે કપાસ હોય કે મગફળી હોય, હંમેશા રાજ્ય સરકાર સામે ખેડૂતો આંદોલન પર આવ્યા છે ત્યારે જ કંઈક ને કંઈક રસ્તો નીકળતો આવ્યો છે. ત્યારે તાજેતરમાં લસણ ડુંગળીના જે જણસો ખેડૂતો પકાવીને માર્કેટમાં ઠાલવી રહ્યા છે ત્યારે તેના ભાવ એકદમ તળિયે ચાલ્યા ગયા છે. ખેડૂતોને ત્યાં સુધી ભાવ નીચે ગયા છે કે પોતાના જે પેદાશ કરી છે તે ખેતરમાંથી માર્કેટિંગ યાર્ડ સુધી માર્કેટમાં ઠાલવવા સુધીની પણ પેદા રકમ મળતી નથી, જેને લઈને આજે બજરંગપુર ગામના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો અને પોતાની જે ડુંગળી અને જે લસણ પાક ઉત્પન્ન થયો છે તેને રસ્તા પર લઈ આવી અને ઢોર અને જે ઘેટા બકરા છે એને ચારો ખવડાવી અને નવતર વિરોધ કર્યો હતો. જો કે સરકારે આ બાબતે હજુ પણ નોંધ નથી લીધી તેમ ખેડૂતો દર્શાવી રહ્યા છે. અને જો ખેડૂતો હજુ પણ નોંધ નહીં લે કે સરકાર નોંધ નહીં લે તો આગામી દિવસોમાં સલગ કાર્યક્રમો આપવાની ખેડૂતોએ તૈયારી દર્શાવી છે. જી બનતી જી, બિલકુલ આભાર નથુ. આ સમગ્ર માહિતી બદલ તો જોઈ શકો છો રસ્તા પર જે રીતે લસણ ડુંગળીઓ ફેંકીને આ રીતે વિરોધ કરી રહ્યા છે ખેડૂતો.